અહીંયા પછી આ કમ્પ્લીટ એટલે અહીંયા દોરો વીંટી દેવાનો અને હવે પાછું અહીંયાથી આપણે ગોલ્ડન તુઈ લેશું, એને ઓપોઝિટ ડાયરેક્શનમાં લેવાની છે, તો એનું આખું લેરિયું પડશે. એન્ડ આવી ગયો, ત્યાં પાછા આપણે દોરો વીંટીને ટાઈટ કરી લેવાનો. અહીંયા સીઝરથી એક્સ્ટ્રા જે બધું રેશમ ને બધું છે કટિંગ કરીને એ થોડી જે પણ લેઝ આગળ પાછળ થઈ એને થોડીક એડજસ્ટ કરી લેવાની. આ રીતે બની ગયું છે. હવે અહીંયા બે સાઈડ આપણે પડછિયા બાંધી દેવાના, તો આ રીતે આપણે રેશમનું એક પવિત્ર બનાવ્યું, આને ગુજરાતી પવિત્ર પણ કહી શકાય, તો આ રીતનું બન્યું છે.